Good morning, students. In the previous lecture, we have discussed transportation problems. આપણે transportation problems discuss કર્યા, એની આખી ફિગર બનાવી, એના પછી cost obtain કરી, objective function જે minimize generally બધા ક્વેશ્ચનમાં minimize the cost જ હશે ટ્રાન્સપોર્ટેશન ના, તો minimize cost objective function થી LPP ફોર્મ્યુલેટ કરી અને subject to the constraints માં always non negative constraints આવે ટ્રાન્સપોર્ટેશન પ્રોબ્લેમ્સ માં, બીજું કોઈ આવે નહીં, અને એને અકોર્ડિંગ તમે આખો કેલ્ક્યુલેશન્સ કરી ક્યાંથી કેટલું સપ્લાય કરવાનું છે એનો તમે કોમેન્ટ્સમાં મને આન્સર આપ્યો, ઘણું મને ગમ્યું. બરાબર છે, થેન્ક યુ વેરી મચ તમારા માટે. હવે વાત કરીએ છીએ લાસ્ટ ક્વેશ્ચન ઓફ યોર ચેપ્ટર. આ ચેપ્ટરનો આપણો લાસ્ટ ક્વેશ્ચન એક્સરસાઇઝ 12 ક્વેશ્ચન નંબર 5 ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. અને બીજી એક વસ્તુ, આ ક્વેશ્ચનની ઇનઇક્વાલિટીઝ જે બનાવીએ છે એટલે કન્સ્ટ્રેન્ટ્સ બનાવી છે એના પર થોડું ફોકસિંગ રાખજો, ધ્યાનથી સમજજો. બીજું કે આ કોઈ ટેબલ ફોર્મ્યુલેશન વાળો ક્વેશ્ચન નથી, ડાયટ પ્રોબ્લેમ, મેન્યુફેક્ચરિંગ પ્રોબ્લેમ, એલોકેશન પ્રોબ્લેમ કે ટ્રાન્સપોર્ટેશન પ્રોબ્લેમ જેવા પ્રોબ્લેમ નથી, અને આનું કોઈ ટેબલ ફોર્મ્યુલેશન બનાવવું બી પોસિબલ નથી, એટલે આનું આપણે ટેબલ ફોર્મ્યુલેશન નહીં બનાવીએ, બટ કન્સ્ટ્રેન્ટ્સ અને આપણું ઓબ્જેક્ટિવ ફંક્શન પર ફોકસિંગ કરીને ચાલીશું. બરાબર, તો આ ક્વેશ્ચનમાં થોડુંક આટલું ધ્યાન રાખજો. ક્વેશ્ચનને 2-3 વાર રીડ કરી અને પછી એટેમ્પ્ટ કરવાનો ટ્રાય કરજો. બીજું, મેં તમને એક પ્રોમિસ આપેલી કે હું તમને આ ચેપ્ટરના જે ટાઈપના ક્વેશ્ચન્સ MCQ બનતા હશે, તો આ MCQ તમારી ગુજકેટની એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ હશે કે પછી બીજી કોઈ એક્ઝામ માટે બી ઇમ્પોર્ટન્ટ હોય એવા ક્વેશ્ચન્સ ની એક શીટ તૈયાર કરીશ. એ શીટ આજે તમને વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંકમાં મળી જશે. એ શીટ આ વિડીયોની નીચે એટલે કે MCQ ના ચાલી જાય પછી એની નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે એ લિંક. સાથે સાથે આપણા ગૂગલ ક્લાસરૂમ પર પણ અવેલેબલ હશે, એટલે તમે ગૂગલ ક્લાસરૂમમાં ખાસ ચેકઆઉટ કરતા રહેજો. તમારું નોટ્સ કે લેક્ચર નોટ્સ છે એ ગૂગલ ક્લાસરૂમ પર જ સબમિટ કરતા રહો, જેથી તમને એ જે તે દિવસના બોર્ડ વર્કથી માંડીને બધું જ કામ ગૂગલ ક્લાસરૂમ પર મળતું રહે. બરાબર છે, સાથે સાથે વર્કશીટ્સ ને બધું બી ગૂગલ ક્લાસરૂમ પર મળતું રહે છે. બરાબર, તો આ ચેપ્ટરની આમ જોવા જઈએ તો બહુ વર્કશીટ નથી આપતો, જનરલી તમને આઈડિયા આવી ગયો છે. ક્વેશ્ચનમાં ચેન્જ થોડું ઘણું ડેટામાં કરે, બહુ ચેન્જીસ કરે નહીં. બરાબર, તો એવા ક્વેશ્ચન્સ તો તમે એટેમ્પ્ટ કરી શકો એવા છો. બરાબર, એટલે બહુ વર્કશીટ આપી નથી, આ 2 કે 3 વર્કશીટ આપી છે. એક આપણી MCQ ની વર્કશીટ વિથ ફૂલ ડિસ્ક્રિપ્ટિવ સોલ્યુશન આપીશ. આ વર્કશીટ MCQ ની વર્કશીટ એટલે હું ફૂલ ડિસ્ક્રિપ્ટિવ સોલ્યુશન સાથે આપીશ, એટલે તમે જે તે ક્વેશ્ચન્સ એટેમ્પ્ટ કરવામાં કોઈ તકલીફ ના પડે, સોલ્વ કરવામાં તકલીફ ના પડે, અને સપોઝ તમને ના ફાવે, તકલીફ પડે તો મને WhatsApp અધરવાઇઝ કોલ કરીને પૂછી શકો છો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો એ ખાસ વર્કશીટ ફોકસિંગ કરીને કામ કરજો. એકાદ બે વસ્તુ યાદ રાખવાની આવે છે તો એ જોડે સાથે સાથે યાદ રાખી લેજો. હમણાં આ ક્વેશ્ચન પતે પછી 2-3 ક્વેશ્ચન MCQ ના આપણે ડિસ્કસ તો કરી જ લઈએ છીએ. બરાબર છે, જે યાદ રાખવા જેવા છે એ ડિસ્કસ કરી લઈએ છીએ, બાકીનું બધું તમને ખબર છે. બરાબર, ચલો હવે જોઈએ ક્વેશ્ચન નંબર 5. An aeroplane can carry a maximum of 200 passengers. એક એરોપ્લેન છે, ટોટલ કેટલા પેસેન્જર્સ ને કેરી કરે? મેક્સિમમ 200, મતલબ કે 200 થી વધારે પેસેન્જર એમાં કેરી થશે નહીં. આ ધ્યાન રાખજો, આ આપણી કન્સ્ટન્ટ થઈ ગઈ. મેક્સિમમ 200, મિનિમમ 200 હોય, જેવું હોય. બરાબર છે, તો એ કન્સ્ટન્ટ્સ આપણી ગણાશે. A profit of 1000 rupees is made on each executive class ticket. ચલો, executive class ticket ઉપર કેટલો 1000 rupees profit થાય છે. And a profit of rupees 600 is made on each economical class ticket. અને economic class ticket માં કેટલો profit થાય છે? 600 rupees. The airline reserves at least 20 seats for executive class. Executive class ની at least 20 seats reserve કરવાની છે. At least 20 means 20 or more than 20. At least 20 means 20 or more than 20. એનાથી ઓછી નહીં. However, at
least 4 times, at least 4 times, at least means minimum 4 times, એટલે એનાથી વધારે હોય તો ચાલશે પણ એનાથી ઓછી નહીં ચાલે. તો at least 4 times as many passengers prefer to travel by economy class than by the executive class. તો ઇકોનોમિકલ ક્લાસમાં જે પીપલ ટ્રાવેલ કરવાના છે એ એક્ઝિક્યુટિવ ક્લાસમાં ટ્રાવેલ કરતા હશે એનાથી at least 4 times, at least 4 times હશે. मतलब सपोज एग्जीक्यूटिव क्लास में 25 पीपल ट्रैवल करता हो सपोज, बराबर, ग्रेटर एटलीस्ट 20 એટલે આપણે લઈ લઈએ 20 થી ગ્રેટર ધેન मतलब 25 સપોઝ. તો એનાથી 4 ટાઈમ્સ એટલે 100 એટલે ઇકોનોમિકલ ક્લાસમાં 100 ઓર મોર ધેન 100 ટ્રાવેલ કરવા જોઈએ. 100 ઓર મોર ધેન 100 ટ્રાવેલ કરવા. સપોઝ એક્ઝિક્યુટિવ ક્લાસમાં 30 પીપલ ટ્રાવેલ કરતા હોય, 30% ટ્રાવેલ કરતા હોય, તો इकोनॉमिकल क्लास में 30 into 4 means 120 or more than 120 people travel करवा चाहिए. क्लियर થાય છે? ચલો, मतलब 4 types of X আছে. Determine how many tickets of each type must be sold in order to maximize profit for the airline. એક્ઝિક્યુટિવ ક્લાસની કેટલી ટિકિટ સોલ્ડ કરવી પડે અને ઇકોનોમિક ક્લાસની કેટલી ટિકિટ સોલ્ડ આઉટ કરવી પડશે એ તમારે આન્સરમાં આપવાનું છે. અને વોટ ઇઝ ધ મેક્સિમમ પ્રોફિટ, અને મેક્સિમમ પ્રોફિટ પણ કેટલો હશે એ બી તમારે આન્સરમાં લખવાનું છે. ઓકે, ચલો, તારો ટેબલ ફોર્મ્યુલેશન પોસિબલ નથી તો ટેબલ બનાવવાનું નથી, તો ડાયરેક્ટલી આપણે ડિસિઝન વેરિયેબલ્સ, ઓબ્જેક્ટિવ ફંક્શન્સ એન્ડ કન્સ્ટ્રેન્ટ્સ પર જતા રહી. એલપીપી ફોર્મ્યુલેટ કરી તમે કેલ્ક્યુલેશન ગ્રાફિકલી કરી મને આન્સર્સ નીચે કોમેન્ટમાં લખશો, પછી આપણે એમસીક્યુ પર જતા રહીશું. ચલો જોઈ લઈએ. લેટ એઝ્યુમ કરો ડિસિઝન વેરિયેબલ્સ. લેટ x tickets sold for an executive class. આપણે એક્ઝિક્યુટિવ ક્લાસની x ટિકિટ સોલ્ડ આઉટ થઈ છે એવું એઝ્યુમ કરી લઈએ. and y tickets sold for an economy class, for an economy class. Clear? Now there are given that the profit per executive ticket, per executive class ticket is 1000 rupees and per economical class ticket is 600 rupees. તો આપણે ઓબ્જેક્ટિવ ફંક્શન મેક્સિમાઇઝ ધ પ્રોફિટ, ઓબ્જેક્ટિવ ફંક્શન અપડેટ કરી શકીએ. therefore objective function maximize profit. શું કરવાનું છે? પ્રોફિટ મેક્સિમાઇઝ કરવાનો છે. તો maximize profit z equals to 1000 rupees for executive class ticket into total x tickets are sold for executive class ticket plus 600 rupees per economical class ticket and total economic class ticket sold is y. Therefore total profit is 600 into y. So therefore objective function you have to maximize the profit. Z equals to 1000x plus 600 y. So objective function obtain થઈ ગયું. next આપણું કામ target constraints. subject to the constraints ચલો આપણે constraints write down કરીએ. તો પહેલી બે constraints તો છે જ already. x અને y both are non negative, that means non negative constraints are there. x greater than equals to 0, y greater than equals to 0, they are known as non negative constraints. They are known as non negative constraints. Clear? આપણે આ બે constraints છે એ always આવી જશે non negative constraints ના પોર્શનમાં. બીજી વાત, હવે ડેટા રીડ કરશું ફરી એકવાર અને બાકીની constraints અહીં રાઇટ ડાઉન કરશું કે જેથી કોઈ constraint રહી ન જાય. ચલો રાઈટ. An aeroplane can carry a maximum of 200 passengers.
can carry maximum of 200 passengers. એટલે આ બંનેનું ટોટલ 200 થી વધારે ના થવું જોઈએ. આ બંનેનું ટોટલ 200 થી વધારે ના થવું જોઈએ. That means total executive class tickets plus economical class ticket x plus y should be less than or equals to 200. X plus y less than or equals to 200. Suppose તમારે constraint નું નામ આપવું હોય બાજુમાં શું લખશો? Constraint related to aeroplane capacity. આ constraints કોને related છે? તો plane ની capacity ને related. Constraint related to aeroplane capacity. Clear? चलो एरोप्लेन ની कैपेसिटी ने रिलेटेड आ कंस्ट्रेंट्स હતી x y लेस देन और इक्वल्स टू 200 मैक्सिमम 200 मतलब लेस देन और इक्वल्स टू 200 पीपल ट्रैवल કરી શકે 200 भी કરી શકે અને એનાથી ઓછા લેસ भी કરી શકે. नेक्स्ट a profit of 1000 is made on each executive class and profit of 600 is made on each economical class ticket. એ કઈ કન્સ્ટ્રેન્ટ્સ માં ના આવે એ ઓબ્જેક્ટિવ ફંક્શન માટે આવે. Next, the airline reserves at least 20 seats for executive class. Airline reserves at least 20 tickets for executive class. Executive class માટે 20 or more than 20 tickets reserve કરવી પડે. અને executive class માટે x tickets છે એ must be greater than equals to 20 અને આ constraint ને નામ આપવું હોય તો શું અપાય? Constraint related to executive class ticket. Executive class ticket. Executive class ticket ने according constraint છે it must be greater than equals to 20 मतलब at least 20 or more than 20. Next constraint, however, at least 4 times as many passengers prefer to travel by economy class. So economical class की tickets के why? If 4 times of executive class करता 4 times यानी कि at least 4 times मतलब greater than equals to 4 times of x. So y is greater than equals to 4 times of x and this is the constraint related to economy class ticket. Clear? તો આ થઈ ગઈ constraint economical class ticket માટે. અને હવે ચલો આગળ જોઈએ. Determine how many tickets each or type must be sold in order to maximize the profit for airline and what is the maximum profit. બે ક્વેશ્ચનના આન્સર આપવાના છે કે આની કેટલી એક્ઝિક્યુટિવ ક્લાસ ટિકિટ્સ કેટલી સોલ્ડ થશે, ઇકોનોમી ક્લાસ ટિકિટ કેટલી સોલ્ડ થશે. નીચે સ્ટેટમેન્ટમાં આન્સર 3 લખવાના થશે. એક્ઝિક્યુટિવ ક્લાસ ટિકિટની આટલી ટિકિટ સોલ્ડ થઈ, ઇકોનોમિકલ ક્લાસ ટિકિટની આટલી ટિકિટ સોલ્ડ થઈ અને મેક્સિમમ પ્રોફિટ આટલો થયો. ક્લિયર છે? તો એ તમારે રાઈટ ડાઉન 3 આન્સર મને કોમેન્ટમાં લખીને આપવાના છે. કન્સ્ટ્રેન્ટ્સ ક્લિયર ભાઈ? આ બે કન્સ્ટ્રેન્ટ્સ બહુ ધ્યાન રાખજો. અને આખો ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે, ટેબલ ફોર્મ્યુલેશન નથી અને ક્વેશ્ચનને બે વાર રીડ કરી તમે કન્સ્ટ્રેન્ટ્સ બનાવો છો. બરાબર? તો આજના વિડિયો માટે આટલું રાખીએ, પછી એમસીક્યુ જોઈએ. ફટાફટ આ ક્વેશ્ચન સોલ્વ કરી ગ્રાફિકલી મને આખું પ્રોપર સોલ્યુશન કરી મને નીચે આન્સર્સ કોમેન્ટમાં આપી પછી એમસીક્યુ માટે જતા રહીએ. જોઈ લો ફટાફટ. Now we are going to discuss some Gujarat MCQs. the Gujarat exams MCQ છે ઓલરેડી પૂછાઈ ચૂકેલા છે ઘણી બધી વાર એક્ઝામમાં. ચલો જોઈએ ક્વેશ્ચન્સ. આમ તો બધા ઈઝી જ ક્વેશ્ચન છે. હું વર્કશીટમાં ડિટેલ્સ હજુ બીજા 5-6 ક્વેશ્ચન્સ છે એ બી હું તમને વર્કશીટમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી ડાઉનલોડ કરો. અધરવાઇઝ આપણી પાસે ગૂગલ ક્લાસરૂમ પર બી અવેલેબલ છે, તો ગૂગલ ક્લાસરૂમ પર જઈને આજની લેક્ચર નોટ્સમાં ફોટોઝ હશે બોર્ડના અને સાથે સાથે વર્કશીટ પણ અવેલેબલ હશે. બરાબર છે? જોઈ લો.
lecture number 16 Gujcat MCQ. The first MCQ is objective function of an LPP is. बहुत simple question છે. આપણે LPP નો objective function નો શું આગળ શું is blank. હવે ઓપ્શન્સ આપણે રીડ કરવાના. આ constant. ચલો objective function of an LPP is constant হবে? constant હોય? ના. objective function z equals to ax plus by constant ना हो. A function to be optimized as a LPP, the objective function of an LPP is a function, एक function છે to be optimized જેને આપણે optimize કરવાનું છે means maximize or minimize કરવાનું છે. એનો મતલબ કે ઓપ્શન બી રાઈટ છે. ઓપ્શન સી જો હોય inequality તો n inequality આવે કે ના આવે. આ quadratic equation છે, quadratic equation બી ના આવે. ક્લિયર? તો ઓપ્શન્સ ચાર રીડ કરી પછી પ્રોપર રાઈટ આન્સર ટિક કરવાનો. સેકન્ડ છે ને તમારે યાદ રાખવું પડશે, મતલબ કે કન્ડિશન છે એ યાદ રાખવી પડશે. લેટ x and y be the optimal solution of an LPP, then LP problem is LPP, linear programming problem. Then blank. નીચેના ચાર ઓપ્શન્સ માંથી કયો ઓપ્શન્સ રાઈટ છે? તો x અને y ની જે બી વેલ્યુ છે ઓપ્ટિમમ સોલ્યુશન છે, એટલે ઓપ્ટિમલ સોલ્યુશન આપણને ઓલરેડી x અને y ની વેલ્યુ થી મળી ગયું. ધેન which option is right? તો આ જે ઓપ્શન્સ છે એની માટે તમારે કન્ડિશન્સ યાદ રાખવાની. z equals to ax plus by હોય તો ax plus by હોય તો a plus b equals to 1, a plus b નું સમેશન 1 થાય એવો ઓપ્શન ટિક કરવાનો. બીજું કે a અને b ની જે રેન્જ હોય એ 0 થી 1 ની વચ્ચેની જ હોય. a અને b ની જે રેન્જ હોય એ 0 થી 1 ની વચ્ચેની જ હોય, એટલે કે આ ઓપ્શન ટિક કરવાનો. જોઈ લો ઓપ્શન a z equals to lambda x, a ની જગ્યાએ lambda છે, b ની જગ્યાએ 1 minus lambda છે, તો lambda x plus 1 minus lambda y, lambda belongs to r is also an optimal solution. જોઈ લો ax એટલે a ની વેલ્યુ lambda છે, b ની વેલ્યુ 1 minus lambda છે, પણ lambda belongs to r છે, પણ અહીંયા આપણે lambda અને 1 minus lambda બંને 0 થી 1 ની વચ્ચે હોવા જોઈએ તો જ આન્સર રાઈટ કહેવાય. બાકી નહીં. ચલો ઓપ્શન બી જોઈ લો. z equals to lambda x plus 1 minus lambda y, 0 less than equals to lambda less than equals to 1 gives an optimal solution. આ ઓપ્શન પોસિબલ હોઈ શકે. ચલો lambda એટલે a, મતલબ 0 થી 1 ની વચ્ચે છે એટલે કન્ડિશન a માટે સેટિસ્ફાઈ થાય. b જોઈ લો 1 minus lambda, તો જો lambda 0 થી 1 ની વચ્ચે હોય તો minus lambda -1 થી 0 ની વચ્ચે છે, minus lambda -1 થી 0 ની વચ્ચે, એમાં 1 એડ કરો તો 0 થી 1 ની વચ્ચે, એટલે 1 minus lambda કોની વચ્ચે છે? lies between 0 to 1. 1 minus lambda lies between 0 to 1 minus lambda એટલે b, મતલબ a બી 0 થી 1 ની વચ્ચે છે, એટલે આ ઓપ્શન પોસિબલ છે. ત્રીજું આ જોવાનું રહે a plus b equals to 1, તો એ બંનેનું એડિશન બી 1 થવું જોઈએ. lambda અને 1 plus lambda નું એડિશન બી 1 થાય છે, એટલે ત્રણેય કન્ડિશન સેટિસ્ફાઈ થાય છે, એટલે ઓપ્શન બી રાઈટ છે. ઓપ્શન બી રાઈટ છે. ઓપ્શન સી માં એડિશન 1 થાય છે, પહેલા જોઈએ lambda plus 1 plus lambda 1 થતું નથી, અને કન્ડિશન 0 to 1 ની વચ્ચે lambda છે પણ 1 plus lambda તો 1 થી 2 ની વચ્ચે આ lies between 1 and 2, તો એ ના આવે. અને ત્રીજા ઓપ્શન્સ માં બી જોઈ લો સેમ સિચ્યુએશન, 1 થતું નથી અને lambda belongs to r આપ્યું છે, એટલે એ ઓપ્શન પણ નહીં આવે. આ ધ્યાનમાં રાખજો ભાઈ, આ વસ્તુ સમજવા જેવી છે. એટલે ઓપ્શન બી આવશે. આ યાદ રાખજો, આવું ક્યાંય તમારી બુકમાં ડિસ્ક્રિપ્ટિવમાં ક્યાંય આપ્યું નથી, એટલે આ લોજિક યાદ રાખજો. આ એમસીક્યુ પૂછાયો તમે બધા કન્ફ્યુઝ થઈ જશો, પછી ખબર નહીં પડે કયો આન્સર આવશે. તો આ કન્ડિશન યાદ હોય તમે આન્સર ટિક કરી શકો. નેક્સ્ટ છે થર્ડ એમસીક્યુ. આમ તો ઈઝી છે, બહુ કહેવા જેવું નથી. The optimal value of the objective function, objective function ની optimal value એટલે કે maximize or minimize જે વેલ્યુ માટે થતું હોય એ attempts at the points, કયા પોઈન્ટ આગળ મળે? આપણને ખબર છે ફિઝિબલ રીઝન ના કોર્નર પોઈન્ટ્સ આગળ. કોઈ બી ઓબ્જેક્ટિવ ફંક્શન છે એની મેક્સિમમ કે મિનિમમ વેલ્યુ મતલબ ઓપ્ટિમમ વેલ્યુ ક્યાં મળે? તો ફિઝિબલ રીઝન ના કોર્નર પોઈન્ટ્સ આગળ. ઓપ્શનમાં જોઈ લો
તો પહેલો ઓપ્શન છે given by intersection of lines representing inequations મતલબ inequalities with on axis only આવું તો કે આવે જ નહીં given by intersection of lines representing the inequations with x axis only axis ની જગ્યાએ x axis કરે એવું ના આવે next given by the corner points of the feasible region એ corner points भी કોના feasible region ના તો yes this option is right અને at the origin આગળ થોડી optimal value આવે દર વખતે તો આ થઈ ગયું given by corner points of the feasible region ના corner points આગળ આવે optimal value તમારા ઓબ્જેક્ટિવ ફંક્શન તો આ કારણે ત્રણેક MCQ એ કરાયા છે બરાબર બીજા ઘણા MCQ તમને વર્કશીટમાં પ્રોવાઈડ કર્યા છે ના ખબર પડે ડાઉટ્સ હોય મને WhatsApp કરો કોલ કરો કોઈ ઇશ્યુ નથી બરાબર તો આજના વિડિયો માટે એક લાઈક કોમેન્ટ જરૂર કરજો ભાઈ ઘણા બધા નહીં કરતા થોડી પરસાની કદર કરી લાઈક કોમેન્ટ કરો અને પ્રોપરલી MCQ માટે થોડું ફોકસિંગ કરો કે કયા ચેપ્ટરમાં મેક્સિમમ MCQ આવા પૂછાય અધરવાઇઝ બીજા ક્વેશ્ચન્સ છે તો હું તમને વર્કશીટમાં આપે છે એનાથી વધારે MCQ બનાવવા પોસિબલ નથી બને ખાલી વેલ્યુ ચેન્જ બને તો ખરા પણ ખાલી શું કરે વેલ્યુ ચેન્જ કરે આ ઓબ્જેક્ટિવ ફંક્શન ના પાછું કરે એટલે આપણે આ જગ્યાએ કંઈક બીજું મૂકે મ્યુ મૂકે કે ઓકે બરાબર બીજો કંઈ ચેન્જીસ ના હોય ધ્યાન રાખજો ચલો થેન્ક યુ વેરી મચ